નમસ્કાર મિત્રો, જય માતાજી। જે લોકોને વારંવાર ઉધરસ આવતી હોય, ઉધરસ સૂકી હોય કે કફવાળી ગમે તેવી ઉધરસ હોય, એની માટેનો એક ખૂબ જ કારગર ઉપાય છે દોસ્તો। રાત્રે સૂતી વખતે સૂતા પહેલાં તમારે 1 ચમચી અજમો અને 2 સોપારી જેટલો દેશી ગોળ લઈ બંનેને એકસાથે થોડા થોડા કરી અને ખૂબ ચાવીને ખાવાના છે દોસ્તો। 1 ચમચી અજમો અને 2 સોપારી જેટલો ગોળ એકદમ ચાવીને ખાઈ અને ઉપર 1 ગ્લાસ ગરમ પાણી પી અને સૂઈ જવાનું છે। તમે 3 થી 4 દિવસ આટલું કરો એટલે મિત્રો ઉધરસ ગમે તેવી હોય મટી જશે। ધન્યવાદ।